पेट्रोल डीजल ना सतत वधी रहेला भाव मुद्दे द्वारका जिला कांग्रेस द्वारा विरोध प्रदर्शन करवामां आव्यो हतो। कांग्रेसे पेट्रोल डीजल भाव वधारा मुद्दे विरोध नोंधाव्यो हतो। भाजपा सरकार द्वारा वारंवार पेट्रोल डीजल गैस उपरांत जीवन जरूरियातनी तमाम वस्तुओना बेफामपणे भाव वधारवामां आव्यो छे। कांग्रेसे धरना प्रदर्शन करी विरोध नोंधाव्यो हतो। भाव वधारा विरोधमां धरनानो कार्यक्रम जोधपुर गेट खंबाड़िया खाते योजवामां आव्यो हतो, जेमां कांग्रेसना धारासभ्य विक्रम माडम, जिला कांग्रेस प्रमुख यासीन गज्जन, पाल आंबलिया सहित अग्रणीओ उपस्थित रह्या हता। 2014 માં જ્યારે મનમોહનસિંહ સરકારમાંથી નરેન્દ્ર મોદીની સરકાર આવી ત્યારે દેશમાં ડીઝલનો ભાવ 57 રૂપિયા હતો અને આંતરરાષ્ટ્રીય ક્રૂડ બેરલનો જે ભાવ છે 107 રૂપિયા હતો। અત્યારે એનાથી ઉલટું થઈ ગયું છે, 68 રૂપિયા ક્રૂડ બેરલનો ભાવ થઈ ગયો છે અને 100ની આસપાસ ડીઝલ પહોંચી ગયું છે, એટલે કે આંતરરાષ્ટ્રીય બજારોની અંદર લગભગ 2/3 જેટલો ભાવ ઘટાડો આવ્યો છે અને 1.5 ગણા જેટલો ભાવ વધારો। અત્યારે જમીની જે સ્તર જે આપણું ડીઝલનું એ આ ભાવે પહોંચી ગયું છે, એટલે કે 100 રૂપિયાની આસપાસ પહોંચ્યું છે। જે ડીઝલની અંદર સરકારના ટેક્સીસ છે, ખરેખર તમે જોઉં તો 63 રૂપિયાની આસપાસ ડીઝલના ટેક્સ છે અને 37 રૂપિયાની આસપાસ એની એક્ચ્યુઅલ પ્રાઇસ છે। એટલે મૂળ કિંમત કરતાં જ્યારે સરકાર ટેક્સ વધારે લે છે ત્યારે સરકારને વિનંતી છે કે આ તમે જે કહેતા હતા કે જેને 35 રૂપિયા ડીઝલ જોતું હોય અબ કી બાર મોદી સરકાર, હવે એવું લાગે છે કે નવું સૂત્ર આવશે કે અબ કી બાર શોકે પાર, ત્યારે સરકારને વિનંતી છે કે ખેડૂતોને તાત્કાલિક ડીઝલની અંદર સબસિડી આપવામાં આવે, જે સરકાર ટેક્સ લે છે એ સંપૂર્ણ ટેક્સ બાદ કરી અને ખેડૂતોને ડીઝલની અંદર સબસિડી આપવામાં આવે।